वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब प्रेम थी जय श्री स्वामी नारायण। श्री हरिचरित्रामृत सागर पूर त्रीजु तरंग 25मु श्री हरिए समाधि द्वारा अनेक मुमुक्षुओं ने पोतपोताना इष्टदेवना दर्शन कराव्या। आवु महाराजनु ऐश्वर्य आ तरंग में आपने श्रवण करीशु। पुरुष के हृदय कमल रहे सुमंगला के स्थान चिदानंद सागर लहरे कहत पावे जोगे हरि ध्यान। सुमंगला इच्छा करे तब ही जोगे वर जेओ चिद अंश आनंद अंश हे दो मार्ग देखे ते चिद अंश आनंद अंश हे दो मार्ग देखे ते। पुरुष के हृदय कमल रहे हजी पाछळनी ज वात शुरू छे। ए पुरुषनुं हृदय कमल छे ते सुमंगलानुं स्थान छे। समाधिमां भगवान श्रीहरिए जे ऐश्वर्य देखाड्या छे जे शरीरनी अंदरनी रचनाओना आश्चर्य छे वंडर्स छे जे भगवाने बताड्या छे एनुं वर्णन छे। ए हृदय सुमंगलानुं स्थान छे ते चिदानंद सागरनी लहर कहेवाय छे। योगी श्रीहरिना ध्यानथी तेने पामे छे ते योगीराज सुमंगलानी इच्छा करे छे त्यारे तेने चिदंश अने आनंदांश आ बे मार्ग देखाय छे। चिदंश मार्गमां एकरस अक्षरनुं तेज छे त्यां पुरुषोत्तमना दर्शन थता नथी केवल अपार तेज अने तेज देखाय छे। आनंदांशना मार्गमां भगवाननुं धाम देखाय छे अने त्यां भक्तने भगवानना अने भगवानना धामना मुक्तोना दर्शन थाय छे। आवु सुमंगलानुं जे स्थान छे तेने बधा ज हरिभक्तो देखता बाळक जुवान वृद्ध पुरुष होय के स्त्री होय तेमने हरिनी कृपाथी ते बधुं समाधिमां देखातुं कोई वार लागती नहीं। तेनाथी उपर अमृत रसनो कूप छे तेने अनुपम भक्तजन प्राप्त करी सके छे। तेनाथी उपर गायत्रीनुं स्थान छे सत चित अने आनंद रूप रसवाळुं छे। तेनाथी उपर अत्यंत शोभामय अने सुखरूप वैकुंठ धाम नामे धाम छे श्वेत वैकुंठ नामे धाम छे। तेनाथी उपर कैवल्य वैकुंठ छे। श्रीहरिनी कृपाथी समाधिमां भक्तो तेने देखता महाराजे आवा तो कई परचाओ प्रगटाव्या छे। एटला माटे तो भगवान श्रीहरि ने आपणे सर्वोपरि कहीए छीए।
નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે ને, હમણાં એક બે વખત હરિભક્તો વાત કરતા હતા કે સ્વામી આખી કથા પૂરી થાય ને પછી ખબર જ નથી પડતી કથામાં શું આવ્યું, કારણ કે આ બધા દિવ્ય ઐશ્વર્યો છે, દિવ્ય પરચાઓ છે. એનો તે દેઠે નો તે સાંભળે રે, પ્રગટાવે એવે પુનિત પુરુષોત્તમ પ્રગટે રે. એ અમૃતના સિંધુ ઉલટ્યારે, એ રંગડાની વાળી છે રેલ પુરુષોત્તમ પ્રગટે રે. દુખ ગયું બહુ દનનું રે, એ આવ્યું સુખ અતોલ પુરુષોત્તમ પ્રગટે રે. ભગવાન શ્રીહરિએ પ્રગટ થઈને, પુરુષોત્તમ પ્રગટ થયા અને શું થયું? એનો તે દેઠે નો તે સાંભળે રે, એ પ્રગટાવીએ વે પુનિત પુરુષોત્તમ પ્રગટે રે. સુરેશભાઈ ક્યારેય સાંભળી ન હોય, ક્યારેય નિહાળી ન હોય એવી નૌતમ ન્યારી રીત ભગવાન શ્રીહરિએ પ્રગટ કરી. કેવા અદ્ભુત પરચાઓ મહારાજના! શ્રીજી મહારાજનું પ્રાગટ્ય થયું, ભક્તિ માતાએ દર્શન કર્યા કે પોતાના પુત્ર, એની સ્તુતિ અનંત દેવો કરે છે. મહારાજની યોગ માયાથી માતાનું જ્ઞાન ઢંકાયું. ફરીવાર કોઈ પરચો જોવે પાછું ભક્તિ માતાને પેલું યાદ આવી જાય, અરે અરે આ મારો પુત્ર નહીં, આ તો પરમાત્મા છે. એનો જન્મ થયો ત્યારે મોટા મોટા દેવતાઓ હાથ જોડીને સ્તુતિ કરતા હતા. ભક્તિ માતાને આ દર્શન થયા. કેવા દર્શન થયા? ત્યાં તો દીઠા હરિતણા અવતાર સર્વે, મત્સ્યાદિ જે થઈ ગયા જગ મધ્ય પૂર્વે, તેવો મળી સ્તુતિ કરે ઘન શ્યામ કેરી, થઈ દીન પાન પ્રણયે હરિ રૂપ હેરી. દીન અધીન થઈને ભગવાન શ્રીહરિની સ્તુતિ મોટા મોટા અવતારો કરે છે. સર્વોપરે અવતાર હે તેહ, એ અલોકે કરે તસે કરી તેહ, બોધેવંત કો દેખે મે આતે, તેહી કરી સર્વો પરી કહાતે. સર્વો પરે અવતાર હી તેહ, અવતારોના અવતારી, ઈશ્વરોના ઈશ્વર, કારણના કારણ આ પુરુષોત્તમ નારાયણ એટલા માટે છે, શ્રીજી મહારાજની હયાતીમાં લાખો નર અને નારી, લાખો બુદ્ધિમાન વિદ્વાન પંડિતોએ અનુભવ કરીને નિર્ણય કર્યો. એમાં કોણ હતા? દિનમણી શર્મા જેવા, નિત્યાનંદ સ્વામી જેવા, બૃહસ્પતિને બુદ્ધિ કરતા પણ ચડિયાતી જેની બુદ્ધિ હતી એવા નિત્યાનંદ સ્વામી એમણે નિર્ણય કર્યો. બ્રહ્માંડોની ગતિને સંકલ્પે કરીને રોકી શકે, બદલી શકે એવા ઐશ્વર્યની મૂર્તિ ગોપાળાનંદ સ્વામી હતા. અરે ભગવાન જેવું ઐશ્વર્ય જેમાં હતું એવા આદિગુરુ મુક્તાનંદ સ્વામી હતા. એમણે નિર્ણય કર્યો. શું નિર્ણય કર્યો સુરેશભાઈ? બુદ્ધિવંત કો દેખે મે આતે, તેહી કરે સર્વો
परी कहते। अत्यंत बुद्धिमान होय ए जाणी सके, सूक्ष्म बुद्धि वाला ए पण भगवानी कृपा मळी होय तो ज, बाकी तो नायम आत्मा प्रवचनेन लभ्य न मेधया न बहुना श्रुतेन, बुद्धि थी भगवान मळता नथी, केवल वातो थी केवल विद्वत्ता थी भगवान प्राप्त नथी थता। यमे वेश वृणुते भगवानी कृपा हती, आवा प्रकांड पंडितो एमणे निर्णय कर्यो भगवान श्रीहरि सर्वोपरि छे। केवू महाराज नु ऐश्वर्य, तद्रूपानंद स्वामी एक ग्रंथ लख्यो छे, जेम गुणातीतानंद स्वामी नी वातो छे, अद्भुतानंद स्वामी नी अद्भुत वातो छे, प्रसादानंद स्वामी नी वातो छे, एवी ज रीते तद्रूपानंद स्वामी नी वार्ता नामनो ग्रंथ छे। तद्रूपानंद स्वामी खूब सरस प्रसंगो लख्या छे महाराज ना ऐश्वर्यो। एमा लिंबड़े पासे डुंगर तळाव नामनु गाम हतु। आ नाना गाममा भगवान श्रीहरि संतो हरिभक्तो साथे पधार्या, गाममा खूब सारु सामयु थयु, नानु गाम ओछो सत्संग। એ ગામમાં અંકલેશ્વર મહાદેવ હતા, મહારાજ એમના દર્શન કરવા સંતો ભક્તો સાથે પધાર્યા, ત્યાં શિવજીના મહાદેવજીના મંદિરમાં જ સભા થઈ। શિવના ઉપાસક શિવજીના ભક્ત બ્રાહ્મણોને એમ થયું, અરે અરે આ કળિયુગ તો જુઓ, આમ કઈ બે હાથ બે પગ મનુષ્ય સરખો દેખાય એ વ્યક્તિ ભગવાન હોઈ શકે? આ ભોળા લોકો ભરમાઈ છે, કેવી રીતે આને ભગવાન માનવા? ભગવાન શ્રીહરિની ભગવત્તા વિશે એને આ રીતે સંશય થયો, અને ત્યારે અંતર્યામી ભગવાન શ્રીહરિ જાણી ગયા। મહારાજના સંકલ્પ માત્રે કરીને એ શિવ ઉપાસક બધા બ્રાહ્મણોને સમાધિ થઈ, એમણે સમાધિમાં દિવ્ય તેજ કૈલાસધામ અને કૈલાસધામમાં મા પાર્વતીની બાજુમાં બેઠેલા ભગવાન સદાશિવ એના દર્શન કર્યા। શિવ અને પાર્વતીના દર્શન કરી, કૈલાસધામના દર્શન કરી આ બ્રાહ્મણો અવાક બની ગયા। સાથે કાર્તિકેય, ગણેશજી, ગંગાજી, શિવના ગણો, કૈલાસધામના સાંભળેલા વાંચેલા વિચારેલા જાણેલા તમામ ઐશ્વર્યો એ બ્રાહ્મણોએ નિહાળ્યા। એટલું જ નહીં, કૈલાસધામના તો દર્શન થયા, પણ કૈલાસધામના અધિપતિ ભગવાન શિવ એમ કહે છે, અરે ભૂદેવો, તમે ભૂલા ન પડતા, આ તમારા ગામમાં જે પધાર્યા છે ને, એ બીજા કોઈ નહીં, અમારા પણ ઈષ્ટ, અમે પણ જેનું ધ્યાન કરીએ છીએ એ પરાત્પર પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રીહરિ સ્વયં છે, અમારા પણ આરાધ્ય છે, અમારા પણ ઈષ્ટ છે, અમને પણ અભીષ્ટ છે, એની શરણાગતિ સ્વીકારજો। ગામના બ્રાહ્મણોએ આ ઐશ્વર્ય નિહાળી, ભગવાનની શરણાગતિ સ્વીકારી, હાથમાં જળ લઈ વર્તમાન ધારણ કરી, કંઠી પહેરી આશ્રિત થયા। ગામના બીજી જ્ઞાતિના બ્રાહ્મણો હતા શ્રીમાળી બ્રાહ્મણો, એમને આશ્ચર્ય થયું, એમણે વાત માની નહીં, આવું હોય? કૈલાસ દેખાણું શિવજીએ તમને કહ્યું આ ભગવાન છે, શિવજીના પણ આરાધ્ય છે, ન હોઈ શકે। પણ એક એક બ્રાહ્મણ વાત કરવા લાગ્યા ત્યારે શ્રીમાળી જ્ઞાતિના આ બ્રાહ્મણોએ એમ કહ્યું, જુઓ અમારા કુળદેવી તો છે ને મહાલક્ષ્મી છે, અમે તો લક્ષ્મીજીના ઉપાસકો છીએ, કમલાસના લક્ષ્મીજીના અમને દર્શન કરાવે, અને લક્ષ્મીજી અમને કહે તો માનીએ આ શ્રીહરિ ભગવાન છે, સર્વોપરી છે, અવતારી છે। હમણાં ધનતેરસનો દિવસ આવશે એટલે લક્ષ્મી પૂજનનો દિવસ છે ને, અને આમાં ઝાઝા લક્ષ્મીજીના જ ઉપાસકો હોય છે સુરેશભાઈ, નારાયણના ઉપાસકો તો ઓછા જ હોય છે, કમલાસના લક્ષ્મીજી એના દર્શન જો કરાવે તો માનીએ। સંકલ્પે કરીને ભગવાન શ્રીહરિએ એ બ્રાહ્મણોને સમાધિ કરાવી, એ બ્રાહ્મણોને દિવ્ય દર્શન થયા, કમળનું આસન છે એમાં મહાલક્ષ્મી બિરાજમાન છે, ચાર હાથ છે, ચારે ચાર હાથમાં પૂજાની સામગ્રી છે। બ્રાહ્મણોએ દર્શન કર્યા, લક્ષ્મીજી સાક્ષાત પૂજાનો સામાન લઈ ઊભા થયા,
અને પોતાના જ ગામમાં ડુંગર તળાવમાં જે શ્રીહરિના દર્શન કર્યા છે એ જ શ્રીહરિ એ જ વસ્ત્ર અલંકાર આભૂષણમાં એવા ભગવાન શ્રીહરિની અર્ચા પૂજા સ્તુતિ કરે છે મહાલક્ષ્મીજી અને પ્રભુના ચરણમાં વંદન કર્યા. બ્રાહ્મણો આ દ્રશ્ય જોઈને અવાક બની ગયા, પણ સમજી ગયા કે લક્ષ્મીજી પણ જેને પોતાના પતિ નારાયણ માને છે, જેની પૂજા કરે છે, જેના ચરણોની દાસી થઈને રહે છે એ બીજા કોઈ નહીં, અમારા ગામમાં આવેલા ભગવાન શ્રી હરિ. હવે તમે મને કહો, આવું ઐશ્વર્ય જેણે નિહાળ્યું હોય, આવો અનુભવ જેણે કર્યો હોય, એને શાસ્ત્ર વાંચ્યા હોય કે સાંભળ્યા હોય કે ન સાંભળ્યા હોય જરૂર રહે ખરી? આપણા શાસ્ત્રોમાં લખ્યું મોટામાં મોટું જ્ઞાન અનુભવનું જ્ઞાન છે. મોટામાં મોટું જ્ઞાન કયું? અનુભવનું જ્ઞાન છે. શ્રીહરિએ ચપટીમાં જ જીવોને પોતાના ચરણના આશ્રિત બનાવી દીધા, આ ઐશ્વર્ય સમાધિનું પ્રગટ કરીને. આવા તો કેટલા પ્રસંગો, કેટલા પ્રસંગો, મોટા શાસ્ત્રો લખાય એટલા પ્રસંગો આપણા શાસ્ત્રોમાં છે. નીલકંઠ વર્ણી રૂપે ભગવાન શ્રીહરિ લોજમાં આવ્યા, મુક્તાનંદ સ્વામીનો આશ્રમ છે એમાં રહે છે, સાધુઓને યોગ અને અભ્યાસ શીખવાડે છે, દિવસ દરમિયાન સંતો માટે રસોઈ બનાવે છે, ભિક્ષા માગવા જાય છે, આશ્રમ વાળે છે, આવી સેવા કરે છે નીલકંઠ. એવામાં જન્માષ્ટમીનો દિવસ આવ્યો, કોઈને એમ છે સારા સંત છે, કોઈને એમ છે સારા મુમુક્ષુ છે, કોઈને એમ છે સારા યોગી છે, કોઈને એમ છે સારા તપસ્વી છે. થોડા દિવસ થયા, જન્માષ્ટમીનો સમય આવ્યો, બાલકૃષ્ણ પ્રભુને, બાલમુકુંદ પ્રભુને પારણામાં ઝુલાવ્યા છે, પધરાવી હિંડોળોએ હિચકાવે છે, ધામધૂમથી રાત્રે સમયો થાય છે. સંતોએ દર્શન કર્યા, પારણામાં પધરાવેલા બાલમુકુંદ દેખાતા બંધ થયા અને એની જગ્યાએ નીલકંઠ વર્ણિના દર્શન થાય બધાને. હવે આવા દર્શન કરે એને હા પડી જાય કે ના પડી જાય? આવા અનુભવો કરીને, આવા ઐશ્વર્ય નિહાળીને એ સંતોએ મોહર છાપ મારી, કઈ આવારનો જે અવતાર રે, એવો ન થાય વારંવાર રે. આ મહારાજ ક્યારે આવ્યા નથી ને હવે ક્યારે આવવાના નથી. સર્વોપરી છે પુરુષોત્તમ નારાયણ છે, એ પ્રગટ પ્રભુની આજ કરો ઓળખાણ રાજ, સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ. એવા મહારાજ, અરે એભલ ખાચર, દાદા ખાચરના પિતાજી, એ પણ મહાદેવજીના ભક્ત હતા. શ્રીજી મહારાજ જ્યારે પ્રગટ થયા ત્યારે આ બ્રહ્માંડમાં એટલે કે આ પૃથ્વી ઉપર કોઈ પણ અક્ષરધામના અધિકારી નહોતા. અક્ષરધામનો માર્ગ ખુલ્લો કરવા માટે તો મહારાજ પધાર્યા, પોતાની ઉપાસના પ્રવર્તાવવા માટે તો પધાર્યા, પોતાની મૂર્તિની ઓળખાણ કરાવવા માટે આ બ્રહ્માંડમાં મહારાજ આવ્યા. એ ભલ બાપુ ભગવાન સ્વામિનારાયણને પોતાના દરબારમાં રાખે છે, સેવા કરે છે, સમાગમ કરે છે, મહારાજની તમામ આજ્ઞા પાળે છે, પણ તેમ છતાં ઉપાસના તો શિવની, ઉપાસના તો મહાદેવની. ઘેલા નદીને સામે કાંઠે નીલકંઠ મહાદેવ હતા, એમની અનન્ય ભક્તિ એમના જીવનમાં. નીલકંઠ મહાદેવના દર્શન વિના પાણી પણ ન પીતા, એવામાં ઘેલામાં એવું પૂર આવ્યું, ચોમાસાનો દિવસો હશે. હરિભક્તોએ મહારાજને વિનંતી કરી, મહારાજ ઘેલા નદીમાં બે કાંઠે પૂર વહે છે, નીલકંઠ મહાદેવના દર્શન થયા નથી, એટલા માટે દાદા ખાચરના પિતા એ ભલ બાપુ એ તો ઉપવાસ ઉપર ઉતર્યા છે, તમે દયા કરો દર્શન કરાવો. કેવા ઐશ્વર્ય, એનો તે દેઠે નો તે સાંભળે રે, એ પ્રગટાવીએ વે પુનિત પુરુષો તમ પ્રગટે રે. આ નૌતમ, આ ન્યારી, આ અલૌકિક રીત મહારાજ અક્ષરધામમાંથી લઈને આવ્યા. સચ્ચિદાનંદ સ્વામીને ભલામણ કરી, સ્વામી તમે જાઓ એ ભલ બાપુને દર્શન કરાવો ને.
સ્વામી દરબાર સાથે આવે છે, ઘેલા નદીના કાંઠે ઘોડાપૂર, હાથી પણ તણાઈ જાય આવું મહાપૂર આવ્યું છે, કેમ સામે કાંઠે પહોંચવું? એ નદીનું નામ જ છે ઘેલા, ઘેલા એટલે ગાંડી નદી. એમાં જ્યારે પૂર આવતું ત્યારે ગામોના ગામ તણાઈ જતા, આ તો ગઢપુર ગામમાં ભગવાન શ્રીહરિ પધાર્યા. ત્યાર પછી એ ઉન્મત્ત ગંગા એટલે ઘેલા નદી, એનું ઉન્મત્તપણું ભગવાન શ્રીહરિએ ટાળ્યું. સચ્ચિદાનંદ સ્વામીને ખબર પડી કે મહારાજની ઈચ્છા શું છે. સ્વામી ત્યાં જ બેસી ગયા. એભલ બાપુને કીધું, ઉભા રહો, તમને દર્શન કરાવું. સ્વામી આંખ બંધ કરી ધ્યાનમાં જતા રહ્યા. સ્વામીના શરીરમાંથી તેજ નીકળવા લાગ્યો. શ્રીજી મહારાજે તો મોટા મોટા અવતારોના દર્શન કરાવ્યા, પણ શ્રીજી મહારાજના સંકલ્પે કરીને, મહારાજની મૂર્તિના પ્રતાપે કરીને સચ્ચિદાનંદ સ્વામીના દેહમાંથી પ્રકાશ નીકળ્યો. એમાંથી એક મહાદેવ, બે મહાદેવ, ત્રણ મહાદેવ, શિવના બારે બાર સ્વરૂપ એમાંથી પ્રગટ થયા. બાર રુદ્ર જે કહેવાય છે, બારે બાર રુદ્ર હાજર થઈ ગયા. એક એકથી ચડિયાતા સ્વરૂપો. સચ્ચિદાનંદ સ્વામી કહેવા લાગ્યા, અરે બાપુ ઉભા છો શું? દર્શન કરી લો, દર્શન કરી લો, આ પ્રગટ મહાદેવજી છે. એ ભલે બાપુ મૂંઝાણા, કોને પગે લાગો? સ્વામી એક બતાવો, એક. અને ત્યારે સચ્ચિદાનંદ સ્વામી બોલ્યા, દરબાર એક જોવા હોય ને તો તમારા દરબારમાં લીંબ વૃક્ષની નીચે બેઠા છે, એકને પકડી લો તો બીજાની જરૂર છે જ નહીં. આવી રીતે ભગવાન શ્રીહરિએ સમાધિ દ્વારા પોતાનું ઐશ્વર્ય પ્રગટ કર્યું. અનંત આત્માઓને ચપટીમાં જ પોતાની મૂર્તિમાં જોડ્યા. મૂર્તિમાં જોડાવાથી આત્માઓ અનુભવવા લાગ્યા, ક્યાં તો અવતારના અવતારી, કારણના કારણ. એ ધન્ય ધન્ય આ અવતાર ને રે, એ જોવા રાખી નહી જોડ પુરુષો તમ પ્રગટે રે, કળસ ચડાવ્યો કલ્યાણ નો રે, સહુના મસ્તક પર મોડ પુરુષોત્તમ પ્રગટે રે. આવી રીતે મહારાજે કલ્યાણ કર્યું, એમ નહીં કલ્યાણનો કળશ ચડાવી દીધો. ક્યારેય જીવનું કલ્યાણ જેવું નહોતું થયું બ્રહ્માંડમાં, ઇતિહાસમાં નહોતું થયું. એવું કલ્યાણ કળિયુગના કપરા સમયમાં ભગવાન શ્રીહરિએ પોતાની મૂર્તિમાં જીવોને જોડી અને અનંત આત્માઓનું કલ્યાણ કર્યું. આજે પણ આપણા પૂજ્ય ગુરુજી શું કરે છે? સંસારમાં અટવાતા, સંસારમાં ભટકાતા જીવોને ભગવાનમાં જોડી, આ પીયુડા ઘનશ્યામ મહારાજમાં જોડી આપણને કેવી મૂર્તિ આપી તમે જુઓ. હે સુરેશભાઈ, આ મંદિર ન હોત, આવા સાધુ ન હોત તો અમે હમણાં મેકનમાં છે ને એક બે ગેમ કરી હતી, આ વખતે દિવાળીમાં આપણે પણ અહીંયા કરીશું. આ ગુરુજી ન મળ્યા હોત તો શું આ પીયુડા મહારાજ ઓળખાત? આ મહિમા મહારાજની મૂર્તિનો જાગત? એ પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રેતે, ભરમ મિટાવત ભારે, પરમ કૃપાળુ સકળ જીવન પર, હરિ સમા સબ દુખ હારે, જગત માહી સંત પરમ હિતકારી. આવી રીતે મહારાજ અક્ષરધામમાંથી સંતો પણ લાવ્યા. મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, એ સાધુ દ્વારા, પોતાના ઐશ્વર્ય દ્વારા ભગવાન શ્રીહરિએ અનંત આત્માઓને પોતાની મૂર્તિમાં જોડ્યા, પોતાની મૂર્તિની ઓળખાણ કરાવી અને અક્ષરધામ સુધી પહોંચાડ્યા. એ જ વાત આપણે આમાં શ્રવણ કરીએ છીએ. આવો દિવ્ય ઐશ્વર્ય મહારાજ કેવું બતાવે છે, અક્ષરધામ કેવું છે એનું વર્ણન આવે છે, સાંભળજો. તેનાથી ઉપર એટલે કે વૈકુંઠ વગેરે ધામોનું વર્ણન કર્યું આપણે સાંભળતા હતા. અષ્ટધા પ્રકૃતિ સુધીનું વર્ણન ગઈકાલે આપણે સાંભળ્યું, કે અષ્ટધા પ્રકૃતિથી પરનું વર્ણન આજે આપણે સાંભળ્યું,
સુમંગલા નામનું સ્થાન છે, એની જ્યારે ઈચ્છા કરે એમાં જ્યારે જીવનો પ્રવેશ થાય ત્યારે ચિદંશ અને આનંદાંશ આ બે માર્ગના એને દર્શન થાય. એ ચિદંશ માર્ગ એટલે શું? અક્ષર બ્રહ્મનું દિવ્ય તેજ. આનંદાંશ એટલે શું? એ તેજને વિશે રહેલા મુક્તો, એ તેજને વિશે રહેલું દિવ્ય ઐશ્વર્ય, એના દર્શન થાય. એમાં ભગવાનના દિવ્ય ધામો છે, શ્વેત વૈકુંઠ છે, કૈવલ્ય વૈકુંઠ છે, એનાથી પર જેને સર્વાધાર કહે છે, સર્વવ્યાપક કહે છે, પૂર્વે બધા લોકો કહ્યા તે સહુનાથી વિલક્ષણ, જેને પરમ ચૈતન્ય કહેવાય છે, સત્ય ને જ્ઞાન કહેવાય છે, અનંત છે, જેનું આ આટલું જ, આવું જેનું દેશ કાળ કે વસ્તુથી માપ કરી શકાતું નથી, વેદો જેને અક્ષર બ્રહ્મ કહે છે તેને પુરુષોત્તમનું સ્થાન કહી શકાય છે, સર્વાધાર પ્રકાશને ચિદ વ્યોમ કહી શકાય છે, અને તે અક્ષરધામ છે. પરમ ચેતન્ય સત્ય હે જાના અનંત હે જાકો ન કરત પ્રમાણા. અક્ષર બ્રહ્મ કહત વેદ જાકો પુરુષોત્તમ સ્થાન કહે વાકો. અક્ષર બ્રહ્મ કહત વેદ જાકો પુરુષોત્તમ સ્થાન કહત હે વાકો. અક્ષર બ્રહ્મ જેને કહેવાય, લો હમણાં જ આપણે દિલીપ ભગત ને યાદ કરે આવી ગયા. હા, દિલીપ ભગત અમારા એકાદશીના ભગત છે ને, એ અક્ષરધામ અક્ષર બ્રહ્મ તેને કોઈ અભૂતપૂર્વ ઉપમાથી કહી શકાય છે? તેને આ કોઈ ભૌતિક ઉપમા સંભવતી નથી. અનંત કોટી યોજનના વિસ્તારવાળી એવી ભૂમિ, આ પૃથ્વી આખી કાચની હોય, તેમાં રહેલા સ્થાવર જંગમ પદાર્થ માત્ર એ પણ કાચના હોય, આખી પૃથ્વી કાચની હોય, ઝાડ મકાનો બધું પાછું કાચનું હોય. આ અમેરિકામાં મોટા બિલ્ડિંગો કાચના બનાવે, ડેકોરેશન સારું લાગે, એમાં પાછી રાત્રે રોશની ઝળહળતી હોય, ઓર શોભે, જોયું છે ને તમે? આ તો હમણાં ચાલુ થયું. શ્રીજી મહારાજે આ દ્રષ્ટાંત 200 વર્ષ પહેલા વચનામૃતમાં આપ્યું. પ્રથમનું 12મું અક્ષરધામ કેવું છે વર્ણન વાંચો શાસ્ત્રોમાં. આ વચનામૃતનું દ્રષ્ટાંત, આજે કાચની શોભા, આવા મોટા ઝુમ્મરો આપણે લટકાવીએ છીએ, એમાં પાછી રોશની કરીએ છીએ, આટલી રોશની હોય કેટલું સારું લાગે, આ બે ઝુમ્મર લગાડે કેટલું શોભે છે મંદિર. એકાદ સારું બિલ્ડિંગ કાચનું બની જાય ને ચારે બાજુ ઝગમગતી રોશની લાગી જાય, કેવું લાગે? આખી પૃથ્વી કાચની, બધા પદાર્થ કાચના, અને આકાશમાં જેટલા તારા છે બધા સૂર્ય હોય, તેનો પ્રકાશ ઘણો અપાર હોય, તેવો તે ધામનો પ્રકાશ આપણે નિર્ધારિત કરી શકીએ. કરોડો સૂર્યના સમાન કાંતિ જેના એક એક રૂમમાં રહી હોય, એવા અનંત મુક્તો તે અલૌકિક સર્વાધાર સ્થાનમાં રહે છે. એ અક્ષરધામમાં આખી પૃથ્વી કાચની હોય, બધા પદાર્થો કાચના હોય, આકાશના તારા જેટલા છે એ બધા સૂર્ય હોય, અને પછી એ પૃથ્વી જેવી શોભે, આવી આપણે કલ્પના કરી શકીએ અક્ષરધામ માટે. એના કરતા પણ અનંત છે, અનંત. એ મારું ધામ છે રે અક્ષર અમૃત જેનું નામ, એ સર્વે સામ્રથી રે શક્તિ ગુણે કરે અભિરામ, અતિ તેજોમય રે રવિ શશિ કોટિ કવારણે જાય. કરોડ સૂર્ય કરોડ ચંદ્ર પણ ત્યાં ઝાંખા પડે. પાછું તેજ કેવું છે? એ શીતળ શાંત છે રે તેજની ઉપમા નવ દેવાય, તેમાં હું રહું રે દ્વિભુજ દિવ્ય સદા સાકાર. એવા દિવ્ય ધામમાં આ પુરુષોત્તમ નારાયણ નિવાસ કરીને રહે છે. એટલું જ નહીં, એ પુરુષોત્તમ નારાયણને જેવા છેવા જાણે છે, એ પુરુષોત્તમ નારાયણની પ્રેમ અને શ્રદ્ધાથી ભક્તિ કરે છે,
એવા પતિત અને પામર આત્માને પણ એ પુરુષોત્તમ નારાયણ પોતાની ગોદમાં બેસાડી જુષ્ટસ તતસ તેન અમૃતત્વમેતી આપણા વેદો એમ કહે છે ને પોતાના ખોળામાં બેસાડી અને કાયમને માટે અક્ષરધામની સિટીઝનશીપ આપે છે. પોતા જેવું રૂપ, સાંભળો, પોતા જેવું રૂપ, પોતા જેવી શક્તિ, પોતા જેવું ઐશ્વર્ય લાવણ્ય બધું ભગવાન આપે છે. આટલું તો આ દુનિયામાં કોઈ આપે છે? અમેરિકા સિટીઝનશીપ આપે પણ ઓબામા એના જેવા બનાવી દે? વ્હાઇટ હાઉસમાં ગમે ત્યારે જવાય, ગમે ત્યારે નીકળાય, ઓબામાની ખુરચી, ઓબામાની કાર તમે વાપરી શકો એવું બને? ટ્રાય તો કરો ભાઈ, અમે અમેરિકન સિટીઝન છીએ. પોતાનું ઐશ્વર્ય, પોતાનું રૂપ, પોતાનું લાવણ્ય બધું જ આપી દે છે. એટલા માટે કહેવાય છે ઉદારાય નમઃ, ભગવાન જેવો કોઈ ઉદાર નથી. એટલા માટે ભગવાનનું નામ છે આત્મદાય નમઃ. એ જ્યારે આપવા બેસે છે ત્યારે પોતાની જાત પણ આપી દે છે. કોટિ સૂર્ય સમકાંતે હે એક એક રોમ કે માહી, એસે ભક્ત અનંત હે એ રહત અલોકિકતા હે. કોટિ સૂર્ય સમકાંતે હે એક એક રોમ કે માહી, એસે ભક્ત અનંત હે રહત અલૌકિકતા હે. અક્ષરધામમાં આવા અનંત મુક્તો રહે છે. તે જ શીતળ છે, અપાર સુખમય છે, કાળનો ત્યાં પ્રવેશ નથી. ભગવાન પુરુષોત્તમ એક શિરસ્થ એટલે સર્વોપરી ત્યાં બિરાજમાન છે. એ ધામ કેવું છે યાદ કરવા જેવી કડી. હા, આનંદ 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 દુઃખ કો નહીં લવલે સતી, હા એ હરિજન ધ્યાન કહં આત જાત નિજ ઘર હે જેમી. આનંદ આનંદ અનંત દુઃખ કો નહીં લવલે સતી, હા આનંદ આનંદ અને આનંદ છે, દુઃખનો લવલેશ પણ નથી. બોલો, આપણે કલ્પના પણ ન કરી શકીએ મહારાજની મૂર્તિમાં જે આનંદ છે ને, સુખ છે ને, કલ્પના પણ ન કરી શકીએ, વિચાર પણ ન કરી શકીએ. એની જો કલ્પના થઈ જાય, એનો જો વિચાર આવી જાય ને, તો આજે ને આજે આ મિનિટે આપણને ભગવાનમાં હેત થઈ જાય. હા, તાર બંધાઈ જાય ત્યાં. એટલું મહાસુખ એ મૂર્તિમાં છે, એટલો મહા આનંદ એ મૂર્તિમાં છે. કોઈ દ્રષ્ટાંત જ નથી, અનુપમ છે. એટલે એક્ઝામ્પલ પણ શું આપો, શું આપો દાદા? એ આનંદ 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 દુઃખ કો નહીં લવલે સતી, હા હરિજન ધ્યાન કહં આત જાત નિજ ઘર હે જેમી. મંતવ્ય તમે લખો છો ને એવી રીતે સારી કડી આવે. આ કડી ખરેખર યાદ કરવા જેવી છે. આનંદ આનંદ અને આનંદ દુઃખનો નહીં લવલે સતી, હા હરિજન ધ્યાની કહંત, જે ધ્યાનના અંગવાળા ભગવાનના ભક્ત છે એ આવું કહે છે. કેમ કે અનુભવ કરે છે, ખુલ્લી આંખ રાખે અનુભવ નથી કરતા. જે બંધ આંખે ભગવાનની મૂર્તિને હૃદયમાં ધારે છે ને એ આવો અનુભવ કરે છે. અને શું કહે છે, આત જાત નિજ ઘર હી જીમી. જેમ માણસ ઘરમાં જઈ શકે અને ઘરમાંથી નીકળી શકે, વારંવાર કરી શકે, એવી રીતે હરિભક્તો ધ્યાનના અંગવાળા આ મૂર્તિના મહાસુખમાં જાય છે અને પાછા આવે છે, એ વાત કરે છે. એ વાત અમે તમને કહીએ છીએ. ત્યાં આનંદ આનંદ અને આનંદ છે, દુઃખનો લેશ નથી. ધ્યાન કરનારા સમાધિવાળા ભક્તો તે ધામના પોતાના ઘરની જેમ આવતા જતા રહેતા હોય છે. તે ધામનું તેજ અને ત્યાંના ભક્તોનું તેજ તે બધું ભેળું કરવામાં આવે તો તે તેજની આપણે કલ્પના કરીએ કે તે તેજ ભગવાનના સહેજ અને સ્વાભાવિક એક રોમના તેજની બરોબર પણ કરી શકે નહીં. એવા અનંત મુક્તો, એ બધા મુક્તોનું તેજ, એ અક્ષરધામ એનું તેજ, એ બધું તેજ ભેગું થાય તો
તો પણ પુરુષોત્તમ નારાયણ અક્ષરધામના અધિપતિ અવતારે એવા સર્વોપરિ હરિકૃષ્ણ મહારાજ એના એક રોમના તેજ સરખું પણ એ તેજ પાછું થાય નહીં એટલું મહા તેજ મૂર્તિમાં છે, એટલું મહા સુખ મૂર્તિમાં છે, એટલો મહા આનંદ મૂર્તિમાં છે। હવે આપણી કલ્પનામાં આવે ખરું? આવે? એટલે ધ્યાનનું અંગ પાડીશું, માનસી પૂજા સારી રીતે કરીશું, એકાગ્ર ચિત્તે મૂર્તિના દર્શન કરીશું તો ધીમે ધીમે આ વસ્તુ અનુભવમાં આવશે। હા પડી જશે, હા પડી જશે। આપણા બધા સંતો પાર્ષદો બધા આ ભર જુવાનીમાં કોઈ કેનેડાને ઠોકર મારી, કોઈ અમેરિકાને ઠોકર મારી સાધુ થઈ જાય એમને થતા હશે? દિલીપભાઈ એમને થતા હશે? અહીંયા કઈ સોનાનો મહેલ છે ધારણા પારણા કરવાના, નીચે પથારી ઉપર સુવાનું, આવી સર્વિસ તો આખી દુનિયામાં ક્યાંય નહીં હોય। 24/7 નો સેલેરી, નો વેજીસ, કોઈ નહીં, નો ઇન્ક્રીમેન્ટ, પણ આ બધું થાય છે ને ફક્ત ને ફક્ત કોના પ્રતાપે? મહારાજની મૂર્તિના ખેંચાણથી, અને મૂર્તિ જેના હૃદયમાં છે એવા મોટા પુરુષ એના પ્રતાપે। બાકી સંસાર છૂટેવો જ નથી, અને તમને બધાને જયારે આવું સમજાઈ જશે ને ત્યારે દિલીપભાઈ તમારી જેમ એકાદશી બધા નોકરી ધંધા બંધ કરી તાળુ મારી મંદિરમાં આવતા રહેશે। આ અનુભવ છે તો થાય, અમારા સુરેશ મામા જો નવરા પડે મંદિરમાં તરત અનુભવ થઈ ગયો। મેં તો જોયું છે મામાને રડતા, મેં કેવા જોયા છે, મને અનુભવ છે। એમને ઇન્ડિયા હું જોતો હતો, વડોદરા હું જોતો હતો, કેટલા વર્ષોથી 15-17 વર્ષથી મળીએ છીએ, જાણીએ છીએ, પણ ત્યારે એ જ મામા હતા, આજે પણ એ જ મામા છે, પણ ત્યારના મામા મહિમા નહોતો। સાચી વાત ને મામા, એ મહિમા નહોતો, અને આજના મામાને મહિમા છે, મહિમાને અનુભવ થઈ ગયો। કેવો અનુભવ? કે આજે કદાચ એકાદ શનિવાર જો મહારાજના દર્શન ન થાય ને તો મને વિશ્વાસ છે કે સુરેશ મામાને ઊંઘ નહીં આવતી હોય। હા, એટલું બધું હેત એને મૂર્તિમાં, સંતોમાં, મંદિરમાં, મમત્વ, હેત, આત્મીયતા। કહેવાનું શું? ધ્યાનના અંગવાળા ભક્તો આ બધું નિહાળે છે। પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહાપ્રભુની એવી અનંત શોભા છે, અક્ષરધામની મધ્યમાં વૃંદાવન છે, તે કરોડો રત્નથી આવૃત ઘેરાયેલું ભર્યું છે, ચારે બાજુ રત્નના દ્વારો શોભે છે, અનંત માળ ચિત્તને ખેંચી લે છે, ચોતરફ સુવર્ણના કળશનો કોઈ પાર નથી, દ્વાર ઉપર કિલ્લા ઉપર તેની અપાર શોભા રહી છે, ઝરિયાની વસ્ત્રોની અનંત ધજાઓ ફરકતી હોય છે, માનો દૂરથી આવતા ભક્તોને તે બોલાવતી હોય એમ શોભા જણાય છે, રત્નજડિત તે ધ્વજદંડો પણ વિચિત્ર પ્રકારના હોય છે, તે બધી શોભા મુખે કહી શકાતી નથી। વિવિધ પ્રકારના પુષ્પહાર અને કેસર મેળવેલું મલ્યાગર ચંદન હાથમાં લઈને અનંત મુક્તો ત્યાં ઉભા હોય છે, અખંડ પૂજા થતી હોય છે, તેનો અંત આવતો નથી। આવી બધી દિવ્યતાને સમાધિમાં ગયેલા ભક્તો ત્યાં જોતા, પછી ત્યાંથી આવીને તે વાત સૌને કહેતા। કોણ કહેતા? કોણ કહેતા? સમાધિવાળા। એવા પરચાઓ છે ને દિલીપ ભગત, ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ ઘણી બધી વાતો નોંધી છે, એમાં એક વાત સ્વામી નોંધી ટૂંકમાં સંભળાવી દઉં। બુરાનપુર ક્યાં આવ્યું? ત્યાંના નારણજીભાઈ વિપ્ર કામ કરવા માટે કોઈ કાર્ય પ્રસંગે ગુજરાતમાં આવેલા, ગુજરાતમાં આવ્યા, સંતોનો યોગ થયો, સત્સંગનો રંગ લાગ્યો, કંઠી પહેરી પોતાના ગામ ગયા। દીકરા પત્ની બધાને આશ્ચર્ય થયું, આ વળી કંઠી શેની, આ નવું ટીલું શેનું? અરે માનો માનો માનો, ભગવાન સ્વામિનારાયણ પ્રગટ છે આ પૃથ્વી ઉપર, હાલતા ચાલતા પ્રગટ પુરુષોત્તમ નારાયણ, એની આ કંઠી, એનું આ તિલક, એનું આ સ્મરણ છે, તમે બધા આશ્રિત થાઓ। એક ઘરમાં સત્સંગની જ્યોત જળી ઝળહળી, આખો પરિવાર સત્સંગી થયો, સ્વામિનારાયણનું ભજન કરતા થયા, પણ ગામમાં કોઈ માને નહીં, કોઈ માને નહીં, બધાને ટીખળ લાગે, બધા મસ્કરી કરે, બધા ન બોલવાનું બોલે, પણ આ તો અનુભવની વાત છે ને, એમ તો કોઈ છોડે નહીં। ભગત એના માર્ગમાં પાક્કા અને જગતના લોકો એના માર્ગમાં પાક્કા, એમાં થોડા દિવસ થાય આ નારાયણજીભાઈ એ ધામમાં ગયા, એટલે
દેહ છોડી દીધો, મરી ગયા. એનો નાનો એવો દીકરો હરિરામ, દીકરો નાનો, ઉંમર પણ નાની, નાની ઉંમરમાં પિતાનું છત્ર ગુમાવે. દીકરાને વધારે વધારે હેતુ એ કોનામાં હોય? પિતામાં હોય. આ હરિરામને પિતામાં એટલું અપાર હેત, અને એમાં પિતાનું છત્ર ગુમાવ્યું, ઘરમાં નાનું મંદિર, મંદિર પાસે આવી મહારાજની સામે દર્શન કરી, નાનો બાળક નિર્દોષ છે, નિખાલસ એની વાણી છે, ભગવાનની મૂર્તિમાં દર્શન કરતો જાય, પ્રાર્થના કરતો જાય, હે પ્રભુ મારા પિતાજીને તમે ક્યાં લઈ ગયા, ક્યાં હશે, શું કરતા હશે, મૂર્તિ સાથે આમ વાતો કરે. પિતાએ દીકરામાં પણ સત્સંગના સંસ્કાર તો રેડેલા છે, એને વિશ્વાસ તો બેસી જ ગયેલો, મૂર્તિમાં હેત તો થઈ જ ગયેલું. આ નાના હરિરામને મહારાજની મૂર્તિ સાથે વાતો કરતા, મૂર્તિમાં હેત થતા ભગવાનને પૂછે, મહારાજ સમાધિ કરાવી દે. સમાધિ કરાવે એટલે નાનો હરિરામ સીધો અક્ષરધામમાં જાય. અક્ષરધામમાં જાય ત્યાં શ્રીજી મહારાજ બેઠા હોય, શ્રીજી મહારાજની સામે મુક્તોની સભા હોય, એમાં એના પિતા નારણજીભાઈ પણ બેઠા હોય. મહારાજ એને પ્રસાદ આપે, એના પપ્પા એને બે વાત કરે ભગવાનના મહિમાની. એ વાતો સાંભળી પાછો હરિરામ ઘરે આવે, એટલે પૃથ્વી ઉપર આવે, એની મમ્મી વગેરેને વાત કરે, પડોશી લોકોને વાત કરે. કોઈ માને? કોઈ માને? એમાં નાનો બાળક કેવી અલૌકિક રીત શ્રીજી મહારાજે પ્રગટાવી. 18 પુરાણ છે, 4 વેદો છે, અનંત શાસ્ત્રો છે, કોઈ શાસ્ત્રોમાં આવી રીત હતી નહીં, કોઈ આવી રીત નોંધી નથી. એવી રીત, એવા ઐશ્વર્ય, એવા પરચાઓ ભગવાન શ્રીહરિએ કર્યા. આ નાનો બાળક હરિરામ બધાને વાતો કરે, આજે તું ધામમાં ગયો, મહારાજે મને સાકર આપી, આજે મને દ્રાક્ષ આપી. એમાં એના પિતા નારાયણજીભાઈ એ પણ મળે. હવે લોકોને કોઈ મરી ગયેલો માણસ આ રીતે મળવા જાય, હે, આપણને ન લાગે અત્યારે જો ઘનશ્યામ દાદા કોઈ કહે તો. એના પિતાના બે મિત્ર બ્રાહ્મણો હતા, પંડિતો હતા. એકનું નામ વેંકટેશ્વર, બીજાનું નામ જ્ઞાનેશ્વર. આ વેંકટરામ કે વેંકટેશ્વર અને જ્ઞાનેશ્વર આ બંને એના પિતાના મિત્રો હતા, બ્રાહ્મણો હતા, જ્ઞાની હતા, પંડિતો હતા. એને પણ કુતૂહલ થયું, આ શું છે, આ દીકરો રોજ વાત કરે, હું સમાધિમાં ગયો, આવું દેખાણું બધું સાચું હશે ખોટું હશે? એ હરિરામ, તારા બાપુજી તને મળે? હા હા, તું વાત કરીને જોડે, હા હું જે પૂછું જવાબ આપે. જો સાંભળ, તારા બાપા તને આજે સમાધિમાં મળે તો એક વાત પૂછજે. શું? કે તમારા બે મિત્રોએ પ્રશ્ન પૂછ્યો છે, વેંકટરામ અને જ્ઞાનેશ્વર, એમની સાથે તમે નારાયણજીભાઈ, તમે ત્રણ જણા એકવાર ગુજરાતમાં ગયેલા, અને એક ઘટના ઘટેલી, જે ઘટના તમારા ત્રણ સિવાય દુનિયાના કોઈને ખબર નથી, ચોથી વ્યક્તિને. એ કઈ ઘટના? એ તારા પિતાજીને પૂછી લાવજે, અને એ તારા પિતાજી જવાબ આપે તો અમે માનીએ કે તું સાચો, તારા ભગવાને સાચા, અને તારા પિતાજી તને મળે છે તે પણ સાચું. આ હરિરામ સમાધિમાં ગયો, એની પાસે રિમોટ કંટ્રોલ હતું, સ્વિચ દબાવ્યો એટલે સીધો અક્ષરધામમાં. આ કઈ હેરી પોટરની કથા નથી, હા વેદાંત ભગત, કેવા પરચાઓ તમે વિચારો. આ નાનો બાળક સીધો અક્ષરધામમાં, અક્ષરધામમાં જાય, મહારાજના દર્શન કરીને પિતાજી સામે જ બેઠેલા. પિતાજી પ્રશ્ન લઈને આવ્યો છું, શું? તમારા બે મિત્રોએ પૂછ્યું છે કે બે મિત્રોની સાથે તમે ત્રણ જણા ગુજરાતમાં ગયા ને કઈ ઘટના ઘટેલી, એ ઘટના તમારા ત્રણ સિવાય કોઈને દુનિયામાં ખબર નથી, એ કઈ ઘટના? એના પિતા કે જાણવામાં માલ નથી, રેવા દે, પણ પિતાજી જવાબ આપવો પડશે, પેલા રાહ જોઈને બેઠા છે, બાકી માનતા નથી. એના પિતાએ વાત કરી કે અમે છે ને ગુજરાતમાં ગયા પછી પોક ખાવાની ઈચ્છા થઈ, ગુજરાતમાં પોક સારો થાય. એ પોક ખાવા માટે બદલપુર નામનું ગામ હતું, ત્યાં અમે ગયા, પોક ખાધો, આવતા હતા રસ્તામાં ચોરો મળ્યા, અમને અજાણ્યા જાણી માર્યા, અમારી પાસે જે હતું બધું લઈ લીધું, અમારા કપડાય લઈ લીધા, હાવ કપડા વિનાના અમે જે નીકળ્યા છીએ, એકાબીજા સામે જોવાય નહીં, સામે આવતા માણસ સામે જોવાય નહીં, આવી રીતે અમારી હાલત થઈ. અને અમે પછી બીજા કોઈ ગામ સુધી પહોંચ્યા, અને કોઈક સાહુકાર માણસે મારા ઉપર દયા ખાધી, અમને પહેરવા કપડા આપ્યા, એ કપડા પહેરીને પછી અમે શરમ ના માર્યા, કોઈને કંઈક કહેવાય એવું હતું નહીં, બોલાય એવું હતું નહીં. પછી ફરતા ફરતા પાછો કંઈક ભેગું થયું, પાછા થરીઠામ થયા, અને અમે સલામત બુરાનપુર સુધી પહોંચેલા.
આ ઘટના મારા ત્રણ સિવાય દુનિયાનો કોઈ ચોથો જાણતો નથી. હરિરામે આવીને પેલા બંનેને જ્યારે વાત કરીને બે જણાએ કાન પકડી લીધા હા, કે હવે બધું સાચું. આવી રીતે સમાધિ પ્રકરણ મહારાજે ચલાવેલું, આવી રીતે સમાધિ કરાવી શ્રીહરિએ અનંત આત્માઓને પોતાની મૂર્તિમાં જોડ્યા હતા. પણ એ સમાધિની પાછળ ભગવાન શ્રીહરિની સર્વોપરિતા દેખાતી હતી. હજી તો ઘણા બધા સમાધિના ઐશ્વર્યો કેવા કેવા મહારાજે ચલાવેલા એની વાત આમ આપણે સાંભળીશું. અત્યારની કથાને 20 ચોપાઈ સાથે આપણે પૂરી કરીશું. બોલો ઘનશ્યામ મહારાજની જય.